नमस्कार, धोरण एक विषय कलर गुजराती कलर એટલે કે ગુજરાતી બરાબર માં પાઠ 2 સાડા તત્પરતા 2 ભાગ 1 હવે પાન નંબર 18 પર દરેક બાળક ધ્યાન આપે સાડા તત્પરતા 2 એમાં ગીત છે એના શબ્દો છે ચક્કી બેન ચક્કી બેન એમાં દરેક બાળક ધ્યાન બરાબર ને તમને ગીત ગાવું ગમે છે ને બાળકો તો ગીત તમે મારી સાથે ગાજો બરાબર ને ચક્કી બેન મારી સાથે રમવા આવશો કે નહીં બેસવાને પાટલો સુવાને ખાટલો ઓઢવાને પીછા આપીશ તમને પંખીઓ જોયા છે કે તમે બધાએ ચકલી પોપટ કબૂતર એમાં ચકલીની ગીત છે કે ચકલી એક બાળક હોય છે એ બાળક કે છે કે ચકલી બેન તમે મારી સાથે રમવા આવશો કે નહીં એવું પૂછે છે એટલે કે એને ચકલી સાથે બાળકને રમવું છે એટલે એ બાળકને કહે છે કે તમે મારી સાથે રમવા આવો એમ એટલે આવશો કે નહીં આવો એમ પૂછે છે કારણ કે એ કહે છે કે હું પંખી કહેશે કે હું આવું છું બાકી એટલે એની સાથે રમે ઘણા પંખીઓ શું કરે કે આપણે જઈએ તો પંખી કેવો થાય ઉડી જાય એટલે પૂછે છે બાળક કે તમે મારી સાથે એમ કે ઝાડ ઉપર હોય છે તો કહે છે તમે મારી સાથે રમવા આવશો કે નહીં આવો એમ હું તમને બેસવા માટે પાટલો આપીશ તમને હું બેસવા માટે શું આપીશ પાટલો આપીશ જો એ ચિત્રમાં બતાવે છે ને પાટલો અને સુવા માટે હું તમને ખાટલો આપીશ શું કે છે સુવા માટે હું તમને શું આપીશ ખાટલો આપીશ અને પહેરવાને ને સાડી આપીશ હું પહેરવા માટે તમને સુંદર મજાની મોરપીછ રંગવાળી સાડી આપીશ અને ગમરિયો ઘાઘરો આપીશ અને તમે ચકચક કરજો ચીચીના કરજો ચકચક કરીને દાના ચણજો પણ ચીચી કરશો નહીં હું ચણવાને દાના આપીશ તમને હું આપીશ તમે હું ચણવા માટે તમને દાના આપીશ તમે મારી સાથે રમવા આવજો બા નહીં વળશે બાપુ નહીં વળશે એટલે બા અને બાપુ તમને વળશે નહીં નાનો બાબો એટલે કે નાનો ભાઈઓ હશે ને એની ઘરે એટલે કે છે નાનો બાબો તમને જલશે નહીં જલશે નહીં એને એવું થયું કે ચક્કી મારી સાથે રમવા આવશે તો ચક્કીને એવું કે નાનો ભાઈલો હશે તો મને જલશે એટલે ચક્કી ના કહે છે કે ચલો તમે આવજો હું તમે કોઈ વઢે નહીં બા નહીં વઢે બાપુ નહીં વઢે અને નાનો બાબો પણ તમને જલશે નહીં એમ કે ચક્કી બેન તમે મારી સાથે રમવા આવશો જુઓ અહીંયા ચિત્રમાં ઝાડની પાસે ચક્કી ઉભેલી છે અને મોરપીછનો એ આપે છે ને ગમરિયો ઘઘરો એ પણ તમને બતાવી મોરપીછ સાડી પણ તમને અંદર ચિત્રમાં બતાવી છે બરાબર ને તો આ બાળકને ચક્કી સાથે રમવાનું ખૂબ ગમે છે એટલે આનંદથી રમે એટલે કહે છે ચક્કી બેન તમે મારી સાથે આવજો હું તમને બેસવા માટે પાટલો આપીશ સુવા માટે ખાટલો આપીશ પછી મોરપીછ સાડી આપીશ પણ તમે મારી સાથે રમવા આવજો તમને કોઈ રૂંધે નહીં એવું આ ગીતમાં ચક્કી બેન ને બાળક કહે છે હવે પાન નંબર 19 પર જુઓ પાન નંબર 19 જુઓ પાન નંબર 19 પર ચિત્ર આપેલું છે ને
तो आ चित्र में शू शू छे एना द्वारा अगर तमने हूँ प्रश्न पूछीश तो आ चित्र द्वारा तमे जवाब आपजो। आ चित्र में शू शू देखाय छे तो जुओ बाळको चित्र में जोयु ने तमे शू शू देखाय छे मैं तमने कह्युं तुं ने तमने प्रश्न पूछीश तो चित्र में शू शू देखाय छे तो के लक्षणी हिचका देखाय छे ने पछी अहीं आगळ उचकनी चकनी ए देखाय छे ने ચક ની ચક આ દેખાય છે ને તમે ચિત્રમાં તો ચિત્રમાં આ બધું દેખાય છે। આ ચિત્રમાં બાળકો શું કરે છે તો આ ચિત્રમાં બાળકો શું કરે છે રમી રહ્યા છે। શું કરે છે રમી રહ્યા છે બાળકો રમે છે ને જો કોઈ જો બાળક લક્ષણી ખાય કોઈ હિંચકા પર બેસે કોઈ ઉચક ની ચક ઉપર બેસે કોઈ બોલ આવી રીતના જે ઉછાળીને રમે આવી રીતના એ બાળકો રમી રહ્યા તમને કઈ રમત રમવી ગમે છે જુઓ આ બાળકોને કઈ રમત રમવી ગમે છે તમારે તમને કઈ રમત રમવી ગમે છે બાળકો રમે છે તમને કઈ રમત રમવી ગમે છે તમારે નક્કી કરવાનું ને તમને જે રમત ગમે એના વિશે નામ લખવાનું। ઘરમાં તમારી સાથે કોણ રમે છે જુઓ આ બાળકીને એના પંખી એની ચકલી સાથે રમવું ગમે છે તો તમને ઘરમાં કોની સાથે રમવું ગમે છે એ તમે મમ્મી પપ્પા બા દાદા દાદી જેની સાથે રમવું ગમે એનું નામ લખવાનું તમારે। તમારે ઘરે રમવા કોણ કોણ આવે છે તમારે ઘરે રમવા જે જે કોઈ દોસ્ત મિત્ર આવતા હોય એનું તમારે નામ લખવાનું। તમે રમવા ક્યાં જાઓ છો તમે રમવા માટે કઈ જગ્યા પર જાઓ છો એનું નામ પણ તમારે લખવાનું બરાબર ને। તો આ ચિત્ર આવી રીતના આ જોઈ અને એના પ્રશ્નોના જવાબ તમારે જાતે લખવાના છે। હવે પાન નંબર આપણે 20 પર જોઈએ પાન નંબર 20 ઉપર જોઈએ આ ઝાડનું ચિત્ર છે જો આ વૃક્ષનું ચિત્ર છે ને આ વૃક્ષનું ચિત્ર આપેલું છે ને એમાં શું જે અહીંયા આગળ પંખી વૃક્ષ ઉપર પંખી છે બરાબર ને અહીંયા ઝાડ નાના નાના ઝાડવા વૃક્ષ નીચે ઉગેલા છે। હવે આ ચિત્રની અંદર તમારે શું કરવાનું છે રંગ પૂરવાનો છે। શું કરવાનું છે રંગ પૂરવાનો છે એકદમ વ્યવસ્થિત સારી રીતે રંગ પૂરવાનો જેથી રંગ બળ જાય નહીં। પાન નંબર 21 ઉપર જુઓ જોડકા જોડો પાન નંબર 21 ઉપર અહીંયા આગળ આપેલા છે જોડકા જોડો આમાં જે અહીંયા આગળ આપ્યા છે એ હું તમને બતાવું છું બરાબર એ તમે ધ્યાનથી જુઓ જોડકા જોડો બરાબર ને। તો આ શું છે રેકેટ છે તો રેકેટ ને શેની સાથે આપણે રમવાનું હોય રેકેટ તો શેની સાથે ફૂલ સાથે રમીએ છીએ ને તો આ રેકેટ ને ફૂલ સાથે જોડવાનું બરાબર ને। અને આ શું છે બેટ છે તો બેટ આપણે શેની સાથે રમીએ છીએ બેટ ને બોલ સાથે રમીએ છીએ તો બેટ ને બોલ સાથે રમવાનું છે। અને આ ભમરડો છે એને ઉડી સાથે રમવાનું બરાબર ને। તો અહીંયા આગળ આપણને જેટલા ચિત્રો સમાયા એટલા અહીંયા લખ્યા છે આવી રીતના રેકેટ છે એને ફૂલ સાથે આપણે જોડ્યું બેટ ને બોલ સાથે અને ભમરડાને દોરી સાથે આપણે જોડ્યું। તો હવે જો બીજા અહીંયા આગળ જે છે જોડકા એમાં ધ્યાન આપો તો અહીંયા બતાવ્યું છે કે રેકેટ ને ફૂલ સાથે જોડ્યું છે બેટ ને બોલ સાથે જોડ્યું છે અહીંયા આગળ આ દંડો છે એને અહીં ગિલ્લી સાથે જોડવાનું છે જ્યારે અહીંયા આગળ હોકી છે તો એના બોલ સાથે જોડવાનું અને ભમરડો છે તો એના દોરી સાથે અહીંયા જોડવાનું છે। તો આ રીતના તમારે જોડકા જોડવાના છે બરાબર ને। તો દરેક બાળકને જોડકા જોડવાનું ગમશે ને તો દરેક બાળકે જોડકા જોડવાના। હવે ચાલો બનાવીએ તો હવે દરેક બાળક આવી રીતના તોરણ બનાવતા શીખે ને આસોપાલવના તોરણ બનાવવાનું ગમે છે ને તો આસોપાલવનું ઝાડ હોય એના પાંદડા લાવી અને તમે તોરણ આ રીતના બનાવી શકો છો જુઓ છે ને આસોપાલવનું તોરણ એક એક વચ્ચે ફૂલ મૂકી અને આસોપાલવનું તોરણ બનાવ્યું છે અને આ એકલા આસોપાલવના પાનનું પણ તોરણ બનાવ્યું છે તો આ રીતના તમારે તોરણ બનાવવાના જેથી તમને તોરણ બનાવતા પણ આવડે। વચ્ચે વચ્ચે શું મૂક્યું છે અહીંયા બટનનું પણ એ રીતના તોરણ બનાવ્યું છે તો તોરણ જુદા જુદા રંગના હોય છે ફૂલોથી બનાવેલા હોય છે પછી પાંદડાથી બનાવેલા હોય છે અને એ રીતના તમે પણ તોરણ બનાવી શકો છો અને તોરણ તમને ગમશે પણ અને જાતે રીતના તોરણ બનાવવાનો પ્રયત્ન
કરજો બરાબર ને દરેક બાળક અને અહીંયા આગળ શું આપ્યું છે નાવડી અહીંયા આગળ જો અહીંયા આગળ આપણે નાવડી પણ કાગળની બનાવી છે બરાબર ને તો જો આ રીતના પણ આપણે નાવડી કાગળની બનાવીએ બનાવી છે ને અને આપણને ગમે છે તો દરેક બાળકે આવી કાગળની નાવડી પણ બનાવવાની અને પાંદડામાંથી તોરણ પણ બનાવવાના છે આ ભાગ અહીંયા પૂરો થાય છે બધું આપણે આવતા ભાગમાં જોઈશું